Hello everyone, myself Krishna Priyanka, faculty of the Knowledge Institute of Nursing, and today we learn about the polyhydrominias. So polyhydrominias is a condition of the amniotic fluid. So definition, so anatomically it is defined as a state where the liquid amnion exceeds the 2000 ml. So જ્યારે જે amniotic fluid છે એનું જે વોલ્યુમ છે એ 2000 ml કરતાં પણ વધારે જોવા મળે તો જેને કહેવામાં આવે છે પોલીહાઇડ્રોમિનિયાસ. બટ જો 200 કરતાં ઓછું જોવા મળે તો એને કહેવામાં આવે છે ઓલિગોહાઇડ્રોમિનિયાસ. Clinical definitions is the excessive accumulation of the liquid amnion causing discomfort to the patient or when an imaging help is needed to substantiate the clinical diagnosis of the lie and presentation of the fetus. So clinically રીતે આપણે જોવા જઈએ તો લિક્વિડ એમનિયન છે એનું વધારે પડતું એક્યુમ્યુલેશન થઈ જાય અને એના કારણે પેશન્ટ ડિસ્કમ્ફર્ટ ફીલ કરે. ઇવન જ્યારે ઇમેજિંગ એટલે કે આપણે સોનોગ્રાફી કરવામાં આવે ત્યારે આપણે ફિટસની જે લાઇન છે એનું જે પ્રેઝન્ટેશન છે એ અહીંયા આપણે જોવામાં આવે. It is diagnosed when the amniotic fluid index is greater than 25 centimeter. સો અહીંયા જે આપણે એમનોટિક ફ્લુઇડ જે ઇન્ડેક્સ ચેક કરીએ છીએ એ આપણે 25 સેન્ટીમીટર કરતાં પણ વધારે જોવા મળે. ઓલિગોહાઇડ્રોમિનિયાસની અંદર એવું હતું કે 5 સેન્ટીમીટર કરતાં ઓછું જોવા મળે. But in polyhydramnios, it is a greater than the 25 centimeter, so it's called the polyhydramnios. Then amniotic fluid index. So amniotic fluid is an estimated of the amount of the amniotic fluid, its score expressed in centimeter, and it's given to the amount of amniotic fluid calculation by the ultrasonography. So જે અલ્ટ્રાસોનોગ્રાફી છે એના થ્રુ એમ્નિયોટિક ફ્લુઇડ ઇન્ડેક્સને કાઉન્ટ કરવામાં આવતું હોય છે અને એ એક્સપ્રેસ કરવામાં આવે છે સેન્ટીમીટરની અંદર. Here the abdominal is divided into the four contrasts, keeping the umbilicus at the center. So umbilicusના સેન્ટરમાં રાખીને જે અબ્ડોમેન હોય છે એને ફોર કોન્ટ્રાની અંદર ડિવાઈડ કરવામાં આવે છે. The vertical length of the fluid is measure of each contra and then add up. તો દરેક જે વર્ટિકલ લેન્થ હશે એ અહીંયા ચેક કરવામાં આવે છે અને દરેકને પછી એડઅપ કરવામાં આવે છે. સો એમ્નિયોટિક ફ્લુઇડ ઇન્ડેક્સ બિટવીન ધ 5 to 25 ml થાય. સો કદાચ જો એ એમ્નિયોટિક ફ્લુઇડ ઇન્ડેક્સ છે એ 5 to 25 ની વચ્ચે હોય તો આપણે એને નોર્મલ કહીએ છીએ. બટ ઇફ ઇટ ઇઝ લેસ દેન 5 તો આપણે એને ઓલિગોહાઇડ્રોમિનિયાસ કહીશું અને ઇફ ઇટ ઇઝ ગ્રેટર દેન 25 તો આપણે એને પોલીહાઇડ્રોમિનિયાસ કહીશું. સો અહીંયા આપણે જોઈ શકીએ છીએ દરેક 4 કોન્ટ્રા છે એને અહીંયા એમ્નિયોટિક ફ્લુઇડ ઇન્ડેક્સને કેલ્ક્યુલેટ કરવામાં આવ્યું છે. તો અહીંયા એક એક કોન્ટ્રાને આ રીતના વર્ટિકલી અહીંયા ચેક કરવામાં આવે છે કે કેટલું છે અને આ બધાનું ટોટલ કરીને જોવામાં આવે છે કે કેટલું છે. In the incidence, so it is vary from the 1 to 2% of the cases commonly seen in the multipara than the primary gravida. So વધારે પડતું આપણને આ જોવા મળે છે કે મલ્ટીપારા કરતાં પણ પ્રાઇમરી ધ્યાનથી પ્રાઇમરી ગ્રેવિડા કરતાં પણ મલ્ટીપારામાં આપણને વધારે જોવા મળે છે અને 1 to 2% જેટલા કેસીસ આપણને આવા જોવા મળતા હોય છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 4 કોન્ટ્રાની અંદર ડિવાઈડ કર્યું છે. જે ફર્સ્ટ કોન્ટ્રા છે એનું છે 6.70 સેન્ટીમીટર, સેકન્ડ છે એનું છે 7.43, થર્ડ છે એનું છે 7.64 એન્ડ ધ ફોર્થ છે એનું છે 10.57 અને આ બધાનું ટોટલ થાય છે કે 32.34 centimeters. એટલે જોવા જઈએ તો it is greater than the 25 centimeters. So it's called the polyhydramnias. About the etiology, so here is also the exact causes is unknown for the 60% of cases. So most of the cases ની અંદર આપણને causes ખબર પડતી નથી. But first is the fetal anomalies. So 20% of cases માં આપણે જોવા જઈએ તો encephalopathy હોય fetusની અંદર, કાં તો open spina bifida હોય, esophageal duodenal atresia હોય, facial cleft or the neck mass હોય, કાં તો hydrocephalic હોય. તો આવી બધી fetal abnormality એટલે કે encephalopathy એટલે કે transudation of the exposed meaning and the absence of the swallowing reflex, possible suppression of the fetal ADH leading to the excessive urination. Excessive urination encephalopathy ના કારણે થતું હોય છે. એના કારણે open spina bifida તો most transducer from the exposed meninges. then esophageal ની અંદર આપણને prevent the swallowing. so swallowing અહીંયા થશે નહીં. ઇવન ફેશિયલ ક્લેપ આપણને જોવા મળશે એના કારણે પણ સ્વેલોઈંગ પ્રોસેસ નહીં થાય અને અહીંયા હાઇડ્રોફિટેલ્સ જોવા મળશે જેના કારણે થઈને આપણને આઇસો ઇમ્યુનાઇઝેશન જોવા મળશે, કાર્ડિયાક અબનોર્માલિટી જોવા મળશે જેના કારણે થઈને ફિટલ અબનોર્માલિટીના કારણે થઈને અહીંયા આવી કન્ડિશન જોવા મળે છે. There is a placenta. So chorioangioma placenta એટલે કે ટ્યુમર result in increase the transudation.
સો અહીંયા જો જે umbilical cord હોય એની અંદર આપણે ટ્યુમર જોવા મળશે. તો ટ્યુમર growing from the single villus and the consist of a hyperplasia of the blood cells and connective tissue resulting in increase the transudation. સો અહીંયા જો કદાચ વધારે પડતું અહીંયા એમ્નિયોટિક ફ્લુઇડ જે વધારે જોવા મળે છે એનું કોઝિસ એ પણ હોઈ શકે છે કે પ્લેઝન્ટાની અંદર જો કદાચ ટ્યુમર હોય તો ટ્યુમર છે હાઇપરપ્લેસિયા કરે છે બ્લડ સેલ્સની અંદર, એના કારણે કનેક્ટિવ ટિશ્યુની અંદર આપણને ઇન્ક્રીઝ જોવા મળશે. એના કારણે થઈને આપણે એમ્યુલેટિવ ફ્લુઇડ વધેલું જોવા મળશે. મલ્ટિપલ પ્રેગ્નન્સી હશે. મલ્ટિપલ પ્રેગ્નન્સી ઇઝ અબાઉટ 10 ટાઈમ મોર કોમન. તો મલ્ટિપલ પ્રેગ્નન્સીની અંદર એવું હશે કે એક ફીટસ નહીં હોય પણ એક કરતાં વધારે ફીટસ હશે. તો ઓબ્વિયસલી અહીંયા 2 વાર જે યુરિન પ્રોસેસ છે, સ્વેલિંગ પ્રોસેસ છે વધારે થશે. ઇવન અહીંયા એમ્યુલેટિવ ફ્લુઇડ પણ વધારે હોવાના ચાન્સીસ છે. મેટરનલ કોઝિસ બની શકે છે કે ડાયાબિટીસ. સો રેઝ મેટરનલ બ્લડ સુગર, રેઝ ફીટલ બ્લડ સુગર, ફીટલ ડાયુરિયા અને હાઇડ્રોમિનિયાસ. The cardiac and renal disease may lead to the edema of the placenta, leading to increase the transudation. So અહીંયા કાર્ડિયાક, renal disease હોય, ડાયાબિટીસ હોય મધરની અંદર તો પણ અહીંયા આ કન્ડિશન થવાના ચાન્સીસ છે. ક્લિનિકલ ટાઇપ્સ છે તો ક્રોનિક પોલીહાઇડ્રોમિનિયાસ. So common onset insidious taking few weeks, and the acute polyhydramnios is extremely rare. Onset is sudden and within the few weeks. So જો ક્રોનિક વધારે પડતો પોલીહાઇડ્રોમિનિયાસ હોય તે કોમન છે અને એ કદાચ ઓછું થવામાં ઘણા ટાઈમ લે છે. બટ જો એક્યુટ હશે તો એક્સ્ટ્રીમલી રેર છે, બહુ ઓછું જોવા મળે છે. કદાચ થાય તો સડનલી એ જેવું નોર્મલ હતું એવું ફ્યુ ડેઝની અંદર થઈ જાય છે. ક્રોનિક પોલીહાઇડ્રોમિનિયાસમાં સિમ્ટમ્સ આપણે જોવા આવે કે રેસ્પિરેટરી ડિસ્પનિયા જોવા મળશે, પાલ્પિટેશન જોવા મળશે, એડિમા ઓફ ધ લેગ જોવા મળશે, વેરિકોસિટી લેગ જોવા મળશે, વલ્વા અને હેમરોઇડ થવાના ચાન્સીસ છે. સાઇન જોઈએ તો આપણે પ્રી એક્લિમ્સિયાના સાઇન એટલે કે આપણને એડિમા, હાઇપરટેન્શન અને પ્રોટીન્યુરિયા આપણને અહીંયા પ્રેઝન્ટ જોવા મળશે. અબ્ડોમિનલ એક્ઝામિનેશન કરીશું તો અબ્ડોમિનલ છે એકદમ લાર્જ હશે, ગ્લોબ્યુલર વિથ ધ ફૂલનેસ ઓફ ધ ફ્લેન્ક, સ્કિન ઇઝ ટેન થઈ જશે, શાઇની વિથ ધ લાર્જ સ્ટ્રેયા. સો એકદમ શાઇની સ્કિન થઈ જશે, એકદમ અબ્ડોમિનલ લાર્જ થઈ જશે જો ઇન્સ્પેક્ટ કરીશું. પાલ્પેટ કરવા જઈશું જે યુટ્રાઇન જે હાઇટ છે એ યુએસજીમાં આપણે જોઈશું તો જે નોર્મલ જ્યારે જેટલા જેસ્ટેશનલ એજ હોવા જોઈએ પ્રેઝન્ટ વખતે એટલી નહીં હોય, બટ એના કરતાં પણ હાઇટ વધારે જોવા મળશે. અબ્ડોમિનલ ગર્થ ઇઝ મોર ધેન નોર્મલ. અબ્ડોમિનલ ગર્થ પણ અહીંયા નોર્મલ કરતાં આપણને વધારે જોવા મળશે. દેન ફિટલ પાર્ટ ઇઝ નોટ વેલ ડિફાઇન્ડ. અહીંયા ફિટલ પાર્ટ આપણે એટલા બધા અહીંયા ઓબ્ઝર્વ કરી શકીશું નહીં. આસ્કલ્ટેશન, સો ફિટલ હાર્ટ સાઉન્ડ કેન નોટ બી હર્ડ ડિસ્ટન્ટ. તો અહીંયા આપણને ફિટલ હાર્ટ સાઉન્ડ પણ સંભળાશે નહીં. ઇન્ટરનલ એક્ઝામિનેશન કરીએ તો સર્વિક્સ ઇઝ પુલ્ડ અપ, મે બી પાર્શિયલી ટેકન અપ, ડાયલેટેડ ટુ એડમિટ ઇન ફિંગર ટીપ અને થ્રુ વિચ ટેન્સ બલ્જ મેમ્બ્રેન કેન બી ફેલ્ટ. સો સર્વિક્સ જો જોવા મળે એકદમ પુલ્ડ અપ હશે અને આપણે એક ફિંગર ડાયલેટ કરી શકીએ એટલું આપણે એડમિટ કરી શકતા હોઈશું. ઇન્વેસ્ટિગેશન અંદર જોવા જઈએ તો સોનોગ્રાફી છે. So to detect the multiple pregnancy live presentation and any congenital malformation or the amniotic fluid index. તો સોનોગ્રાફી કેમ કરવામાં આવે છે કે આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ કે મલ્ટિપલ પ્રેગ્નન્સી છે કે નહીં, ઇવન છે કાં તો નથી તો પછી ફિટસ એનું લાય અને પ્રેઝન્ટેશન કેવું છે, કન્જેનેટલ કોઈ માલફોર્મેશન છે કે નહીં, કાં તો પછી એમ્યુનિટિક ફ્લુઇડ ઇન્ડેક્સ કેટલો છે. તેમ બ્લડ સ્ટડીઝ, સો ધ અબાઉટ ધ એબી ઓર આરએચ ગ્રુપિંગ, પોસ્ટ પેરાડિયલ સુગર, કાં તો ઇફ નીડેડ ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ. તો કદાચ જો ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ કરવામાં આવે તો બ્લડ સ્ટડીની અંદર આપણે જીટીટી ટેસ્ટ અને જે આરએચ ગ્રુપિંગ છે કે કયું બ્લડ ગ્રુપ છે એ રીતના આપણે અહીંયા ટેસ્ટ કરવાના હોય છે. એમ્યુનિટિક ફ્લુઇડ, સો એસ્ટિમેશન ઓફ ધ આલ્ફા ફિટોપ્રોટીન which is markedly elevated in presence of the fetus with an open natural tube defect. So amniotic fluid ઘણીવાર આલ્ફા ફીટો પ્રોટીન છે એ આપણે અહીંયા ચેક કરી શકીએ છીએ કે એલિવેટેડ છે કે નહીં, અને જો એવું હોય તો એના કારણે થઈને આપણને ફિટલમાં ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ જોવા મળે. બટ એ એમ્યુનિટિક ફ્લુઇડ પણ ચેક કરીને આપણે આવું બધું જાણી શકીએ છીએ. અબાઉટ ધ કોમ્પ્લિકેશન, સો જો પોલીહાઇડ્રોમિનિયાસ હશે મધરની અંદર ડ્યુરિંગ ધ પ્રેગ્નન્સી, પ્રી એક્લેમ્સિયા થવાના ચાન્સીસ છે, માલ પ્રેઝન્ટેશન થવાના ચાન્સીસ છે, પ્રી મેચ્યોર રપ્ચર ઓફ મેમ્બ્રેન થવાના ચાન્સીસ છે, પ્રીટર્મ લેબર થવાના ચાન્સીસ છે અને એક્સિડેન્ટલ હેમરેજ થવાના પણ ચાન્સીસ છે. ડ્યુરિંગ ધ લેબર આપણે જોઈએ તો અર્લી રપ્ચર ઓફ ધ મેમ્બ્રેન થઈ જશે, કાં તો કોડ પ્રોલાપ્સ થઈ જશે, then યુરિન ઇનર્શિયા થવાના ચાન્સીસ છે, ઇન્ક્રીઝ ધ ઓપરેટિવ ડિલિવરી એન્ડ રિટેન ધ પ્લેસેન્ટા, પોસ્ટપાર્ટમ હેમરેજ અને શોક થવાના ચાન્સીસ છે. ડ્યુરિંગ ધ પ્રિપેરમ જોવા જઈએ તો સબ ઇન્વોલ્યુશન, ઇન્ક્રીઝ ધ પ્યુપેરિયલ મોર્બિડિટી. હવે ફિટસની અંદર જોવા જઈશું તો ફિટલ પેરીનેટલ જે મોર્ટાલિટી છે એ 50% ઓફ કેસીસમાં બીકોઝ ઓફ ધ પ્રીમેચ્યોરિટી એન્ડ ધ કન્જેનેટલ એનોમલીઝ ધ કોડ પ્રોલાપ્સ એન્ડ ધ હાઇડ્રો ફિટેલિસ જોવા મળશે. અબાઉટ ધ મેનેજમેન્ટ જોવા જોઈએ તો ફોર ધ માઇનોર ડિગ્રી હાઇડ્રોમિનિયસ નો સ્પેસિફિક ટ્રીટમેન્ટ, એક્સ્ટ્રા બેડ રેસ્ટ ફોર ધ ફ્યુ ડેઝ. તો જો કદાચ આપણને
ઓલિગોહાઇડ્રોમિનિયાસ હોય કાં તો પોલીહાઇડ્રોમિનિયાસ હોય તો કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી બટ બેડ રેસ્ટ આપવામાં આવે છે થોડા ટાઈમ સુધી. ફોર ધ સિવિયર ડિગ્રી હાઇડ્રોમિનિયાસ હોસ્પિટલાઇઝેશન કરવામાં આવે છે અને ઇન્ડોમિથાઝિન 25 mg 6 અવરલી આપવામાં આવતું હોય છે. Acute polyhydramnios also extremely light. Onset in acute usually occurs before the 20 weeks. Symptoms જોવા જઈએ તો abdominal pain હશે, nausea હશે અને vomiting હશે. Sign and symptoms જોવા જઈએ તો patient look ill, absence of feel of shock, edema લેગમાં જોવા મળશે. Abdominal urgely large to greater than the જેટલું gestational ageમાં હોવું જોઈએ એટલું નહીં હોય. Vital parts cannot be felt. An internal examination taking up the cervix and the even dilated of os through with the bulging membrane are the felt. Treatment શું કરીશું? So most often spontaneous abortion occurs. Most of the spontaneous abortion થવાના chances છે. So if a precise baby repeated amniocentesis is done, then if fetal anomalies are detected, termination of the pregnancy is done. Prostaglandin intimates that administration of the pregnant woman with the polyhydramnios, this drug can reduce the fetal urinary flow, decrease the volume of the amniotic fluid, and the endomethacin, the 25 mg 6 hourly આપવામાં આવતું હોય છે. નર્સિંગ ઇન્ટરવેન્શન જોવા જઈએ તો માઇલ્ડ ટુ મોડરેટ ડિગ્રી so no treatment કરવામાં આવશે. Hospitalization if the symptoms are severe dyspnea, abdominal pain or difficulty ambulation, then maintain the bed rest with the sedation to make the situation endurable, then monitor for the signs and symptoms of the premature labor, monitor the vital signs and the fetal heart sound frequently, and prepare the patient for the amniocentesis if the possible labor induction so as appropriate. So it's all about the polyhydramnias.